નમસ્તે બાળકો, કેમ છો? મજામાં ને? આજે આપણે ધોરણ 8માં વિજ્ઞાન વિષયનો અભ્યાસ કરીશું. તો પ્રકરણ 4, ધાતુ અને અધાતુઓ, તેમાં આપણે ધાતુ અને અધાતુની એસિડ સાથેની પ્રક્રિયા, ધાતુ અને અધાતુની બેઝ સાથેની પ્રક્રિયા, વિસ્થાપન પ્રક્રિયા અને ધાતુ અને અધાતુનો ઉપયોગ, આટલા ટોપિકનો આપણે અભ્યાસ કરીશું. તો સૌ પ્રથમ આપણે ધાતુ અને અધાતુની એસિડ સાથેની પ્રક્રિયા વિશે જોઈએ. તો તેના માટે દરેક ધાતુ અને અધાતુની એસિડ સાથે પ્રક્રિયા કરવા માટે કઈ રીતે પ્રયોગ કરી શકાય તે આપણે જોઈએ. સૌ પ્રથમ એક કષનળી લે. હવે આ કષનળીમાં આપણે જેની પ્રક્રિયા કરવાની છે તે ધાતુ કે અધાતુના નમૂનાને આ કષનળીમાં લઈશું, એટલે કે જેમ કે આયર્ન, સલ્ફ્યુરિક, સલ્ફર, ફોસ્ફરસ, આ જે કંઈ પણ ધાતુ છે તેનો આપણે થોડો નમૂનો આ કષનળીમાં લઈશું. હવે મિત્રો, આપણે આગળ જોઈએ. તો આગળ આ કષનળીમાં જે આપણે નમૂનો લીધો છે એમાં થોડા મંદ હાઇડ્રોક્લોરિક એસિડના 5 મિલીના ટીપા ડ્રોપર વડે તેમાં આપણે ઉમેરીશું. હવે મંદ હાઇડ્રોક્લોરિક એસિડ એટલે કે HCl, આ એસિડ ઉમેરતા ધાતુ અને એસિડ વચ્ચે અથવા તો અધાતુ અને એસિડ વચ્ચે શું પ્રક્રિયા થાય છે તેનું અવલોકન કરો. હવે આપણે જોઈ શકીએ છીએ કે કષનળીમાં ઓરડાના તાપમાને પ્રક્રિયા કરતા હાઇડ્રોજન વાયુ મુક્ત થાય છે. ઓરડાના તાપમાન એટલે કે સામાન્ય તાપમાન, કે જેને આપણે ગરમ પણ નથી કરતા અને ઠંડુ પણ પાડતા નથી, જે પરિસ્થિતિ છે એ તાપમાને પ્રક્રિયા કરતા હાઇડ્રોજન વાયુ મુક્ત કરે છે. તો ધાતુ અને અધાતુની ઓરડાના તાપમાને એસિડ સાથે પ્રક્રિયા કરતા હાઇડ્રોજન વાયુ મુક્ત થાય છે. હવે આ જ ધાતુ અને અધાતુની એસિડ સાથે પ્રક્રિયા કરતા થોડીક હુંફાળી સ્થિતિમાં શું પરિણામ આવે છે તેના વિશે જોઈએ. હવે જો દ્રાવણને થોડું ગરમ કરી કષનળીના મુખ પાસે સળગતી દીવા સળી રાખો, જુઓ શું થાય છે તેનું અવલોકન કરો. હવે આ પ્રક્રિયા ગરમ કરવાથી ઝડપી થાય છે, એટલે કે હાઇડ્રોજન વાયુ જે ઉત્પન્ન થતો હતો તે પહેલાં કરતાં ઝડપથી ઉત્પન્ન થાય છે. તો આપણે જોયું કે ધાતુ અને અધાતુની એસિડ સાથે પ્રક્રિયા કરતા હાઇડ્રોજન વાયુ મુક્ત થાય છે અને થોડી હુંફાળી સ્થિતિમાં ઝડપથી હાઇડ્રોજન વાયુ મુક્ત થાય છે. હવે આવી રીતે આપણે અન્ય ધાતુ કે અધાતુની પ્રક્રિયા એસિડ સાથે કરતા શું થાય છે તેનું એક કોષ્ટક જોઈએ. તો મિત્રો, સૌપ્રથમ આપણે એક મેગ્નેશિયમની પટ્ટી લઈશું. તેમાં મંદ હાઇડ્રોક્લોરિક એસિડના ટીપા ઉમેરીશું. હવે આ પ્રક્રિયા જો ઓરડાના તાપમાને કરીશું તો હાઇડ્રોજન વાયુ મુક્ત થાય છે, પરંતુ હુંફાળી ગરમ કરતા એટલે કે થોડું તાપમાન વધારતા આ પ્રક્રિયા ઝડપી બને છે, એટલે કે ઝડપથી હાઇડ્રોજન વાયુ મુક્ત થાય છે. હવે આપણે HCl સાથે તો પ્રક્રિયા કરી, હવે આપણે સલ્ફ્યુરિક એસિડ એટલે કે H2SO4 એની સાથે પ્રક્રિયા કરતા શું થાય છે તો જોઈએ. તો સલ્ફ્યુરિક એસિડની ઓરડાના તાપમાને પ્રક્રિયા કરતા હાઇડ્રોજન વાયુ મુક્ત થાય છે અને હુંફાળી ગરમ કરતા પ્રક્રિયા ઝડપી બને છે. હવે એલ્યુમિનિયમ, એલ્યુમિનિયમ ધાતુ છે, એની આપણે મંદ હાઇડ્રોક્લોરિક એસિડ સાથે પ્રક્રિયા કરતા હાઇડ્રોજન વાયુ મુક્ત થાય છે, જ્યારે હુંફાળી સ્થિતિમાં આ પ્રક્રિયા ઝડપી થઈ અને હાઇડ્રોજન વાયુ મુક્ત બને છે. હવે એલ્યુમિનિયમના વરખની સલ્ફ્યુરિક એસિડ સાથે પ્રક્રિયા કરતા હાઇડ્રોજન વાયુ મુક્ત થાય છે અને હુંફાળી સ્થિતિમાં આ પ્રક્રિયા ઝડપી બને છે. સલ્ફ્યુરિક એસિડ સાથે પ્રક્રિયા કરતા હાઇડ્રોજન વાયુ મુક્ત કરે છે અને હુંફાળી તાપમાને આપણે ગરમ કરતા પ્રક્રિયા ઝડપી બને છે. હવે આપણે તાંબુ એટલે કે કોપર લઈએ, તો એની
हाइड्रोक्लोरिक एसिड साथे प्रक्रिया करता कोई पण रासायणिक प्रक्रिया थती नथी। अने तेने जो थोड़ू गरम करवामां आवे तो पण एनी प्रक्रिया थती नथी। एटले के कोपर छे, तांबू छे, ए एसिड साथे प्रक्रिया करतू नथी। हवे आपणे एने बीजा एसिड एटले के सल्फ्यूरिक एसिड साथे प्रक्रिया करीए तो एमां पण ओरडाना तापमाने कोई पण रासायणिक प्रक्रिया थती नथी। अने एने थोड़ू जो गरम करवामां आवे तो पण रासायणिक प्रक्रिया थती नथी। हवे कोलसो, कोलसो छे एनी आपणे रासायणिक प्रक्रिया करीए तो एनी HCl साथे एटले के हाइड्रोक्लोरिक एसिड साथे प्रक्रिया करीए तो रासायणिक प्रक्रिया थती नथी, एटले के कोई पण रिएक्शन थतुं नथी। અને એને થોડું જો ગરમ કરવામાં આવે તો પણ કોલસા અને એસિડ વચ્ચે કોઈ પણ પ્રક્રિયા થતી નથી, તેનો તે જ પદાર્થ ત્યાં રહે છે। હવે બીજો એસિડ એટલે કે સલ્ફ્યુરિક એસિડ સાથે પણ આ કોલસો કોઈ પણ પ્રક્રિયા કરતો નથી। તો તમે જોયું કે અહીંયા કઈ ધાતુની એસિડ સાથે કઈ રીતે પ્રક્રિયા થાય છે અને શું અવલોકન જોવા મળે છે। તો મિત્રો, આપણે ધાતુ અને અધાતુઓની એસિડ સાથેની પ્રક્રિયા જોઈ, હવે આપણે આગળ ધાતુ અને અધાતુની બેઝ સાથેની પ્રક્રિયા જોઈશું। તો ધાતુ અને અધાતુની બેઝ સાથેની પ્રક્રિયા જોવા માટે આપણે એક પ્રયોગ કરીશું। તો સૌપ્રથમ આપણે આ પ્રયોગમાં કયા કયા સાધનોની જરૂર પડશે તે જોઈએ। સોડિયમ હાઇડ્રોક્સાઇડ, એલ્યુમિનિયમ ફોઇલ, પ્લાસ્ટિકની ચમચી, કસનળી, પાણી અને દિવાસળી। હવે મિત્રો, આગળ આપણે જોઈએ ધાતુ અને અધાતુની બેઝ સાથેની પ્રક્રિયા માટેનો પ્રયોગ। તો એમાં પણ સૌપ્રથમ આપણે એક કસનળી લઈશું, તેમાં 5 મિલી પાણી લઈ સોડિયમ હાઇડ્રોક્સાઇડની 3-4 ગોળી ઓગાળી દ્રાવણ બનાવો। એટલે કે સોડિયમ હાઇડ્રોક્સાઇડ છે એ એક બેઝ છે, તો આ બેઝ છે એ ઓગાળી અને એનું દ્રાવણ બનાવીશું પાણી સાથે, તો બેઝનું દ્રાવણ બનશે। હવે આગળ જોઈએ કે આ ત્યારબાદ આ જે દ્રાવણ બનાવ્યું છે આપણે સોડિયમ હાઇડ્રોક્સાઇડનું, એ કસનળીમાં આપણે એલ્યુમિનિયમ ફોઇલ એટલે કે એક ધાતુનો એક ટુકડો નાખીશું। એલ્યુમિનિયમ છે એક ધાતુ છે, તો આ એલ્યુમિનિયમ ફોઇલ એટલે કે એલ્યુમિનિયમ ફોઇલ એટલે આપણે જે દવાના કાગળ હોય છે વ્હાઇટ જેવા, હા, એનો એક ટુકડો નાખીશું। તો જોઈએ હવે આગળ શું પ્રક્રિયા થાય છે। તો ધાતુ અને અધાતુની બેઝ સાથેની પ્રક્રિયામાં કસનળીના મુખ આગળ એક આપણે સળગતી દિવાસળી રાખીએ। હવે અવલોકન કરતા આપણને જોવા મળશે કે દિવાસળીનો ધાણી ફૂટ્યા જેવો અવાજ સાથે તે સળગે છે। આપણે એક એવા નિર્ણય પણ આવી શકીએ કે ધાતુ સોડિયમ હાઇડ્રોક્સાઇડ સાથે પ્રક્રિયા કરી હાઇડ્રોજન વાયુ મુક્ત કરે છે, જ્યારે અધાતુની બેઝ સાથેની પ્રક્રિયા જટિલ છે। એટલે કે જ્યારે ધાતુની સોડિયમ હાઇડ્રોક્સાઇડ સાથે પ્રક્રિયા કરવામાં આવે છે ત્યારે પણ, એટલે કે બેઝ સાથે પ્રક્રિયા કરવામાં આવે છે ત્યારે પણ હાઇડ્રોજન વાયુ ઉત્પન્ન થાય છે, અધાતુઓ છે તેની પ્રક્રિયા ઘણી જટિલ છે। તો મિત્રો, આપણે અહીંયા જોયું કે ધાતુ અને અધાતુ છે એની બેઝ સાથેની પ્રક્રિયાથી હાઇડ્રોજન વાયુ મુક્ત થાય છે। તો ચાલો મિત્રો, આપણે આગળ વિસ્થાપન પ્રક્રિયા વિશે અભ્યાસ કરીએ। તો વિસ્થાપન પ્રક્રિયા સમજવા માટે સૌપ્રથમ આપણે 100 મિલીના 5 બીકર લઈએ અને દરેક બીકરમાં 50-50 મિલી પાણી ભરી અને તેના અલગ અલગ એ, બી, સી, ડી અને ઈ નામ આપો। સૌપ્રથમ વિસ્થાપન પ્રક્રિયા। હવે વિસ્થાપન એટલે શું? તો વિસ્થાપન, વિ એટલે જુદી રીતે, ફરીથી સ્થાપન કરવું, એક જગ્યાએથી બીજી જગ્યાએ સ્થાપન થવું, એને વિસ્થાપન કહેવાય। હવે આપણે આ જે 5 બીકર લીધા છે તો આગળ જોઈએ કે વિસ્થાપન પ્રક્રિયામાં બીકર એમાં આપણે કોપર સલ્ફેટ એટલે કે CuSO4 અને ઝીંક ઉમેરી અને તેનું દ્રાવણ બનાવીશું। બીકર બીમાં
આપણે કોફર સલ્ફેટ અને લોખંડની ખીલીનું દ્રાવણ બનાવીશું. હવે બીકર સીમાં ઝીંક સલ્ફેટ એટલે કે ZnSO4 અને તાંબાનું કૂચડું CuNું એક દ્રાવણ બનાવીશું અને બીકર ડીમાં આયર્ન સલ્ફેટ અને તાંબાના કૂચડાનું દ્રાવણ બનાવીશું, જ્યારે બીકર ઈમાં ઝીંક સલ્ફેટ અને લોખંડની ખીલી ઉમેરીશું. હવે વિસ્થાપન પ્રક્રિયામાં આપણે પાંચેય બીકરમાં શું પ્રક્રિયા થાય છે તેના વિશે આગળ જોઈએ. તો તમે જોઈ શકો છો કે બીકર એ છે એનો આગળ આપણે જોયું એના કરતાં કલર અલગ દેખાય છે. એટલે કે બીકર એમાં એનો નીચે દાણા દાણા તમને જોવા મળે છે જે કોપરના દાણા છે અને ZnSO4 દ્રાવણ બને છે, જ્યારે લાલ રંગના કોપર છે એના દાણા નીચે છૂટા પડેલા દેખાય છે. બીકર બીમાં પણ તમને દ્રાવણનો કલર બદલેલો દેખાય છે. બીકર સીમાં તમને કોઈ પ્રક્રિયા થતી નથી, જેમ પહેલાં હતું તે જ પ્રમાણે તમને અહીં જોવા મળે છે. જ્યારે બીકર ડીમાં પણ એમ જ જોવા મળે છે કે જે આયર્ન સલ્ફેટનું દ્રાવણ છે એ કોપર સાથે કોઈ પ્રક્રિયા કરતું નથી, જ્યારે બીકર ઈમાં પણ તમને તે જ પ્રમાણે બીકર દેખાય છે, એટલે કે ZnSO4 છે એ આયર્ન સાથે કોઈ પ્રક્રિયા કરતું નથી. તો હવે આપણે જોઈએ કે બીકર એ અને બીમાં શું પ્રક્રિયા થઈ. તો આગળ વિસ્થાપન પ્રક્રિયામાં બીકર એમાં જે CuSO4 અને ZN છે, તો ઝીંક જે SO4નું વિસ્થાપન કરી અને ZnSO4 દ્રાવણ બનાવે છે, જ્યારે કોપરના તમને દાણા નીચે દેખાય છે તો કોપર સલ્ફેટનો ભૂરો રંગ દૂર થઈ અને લાલ રંગના પાવડર જેવો તાંબાનો જથ્થો એક તળિયે જમા થયેલો તમને દેખાશે. એવી જ રીતે બીકર બીમાં પણ પ્રક્રિયા થાય છે કે જે આયર્ન છે Fe એ કોપર સલ્ફેટના દ્રાવણમાંથી સલ્ફરનું વિસ્થાપન થઈ અને FeSO4 દ્રાવણ બનાવે છે. ગ્રીન રંગનું દ્રાવણ બને છે અને કોપરના લાલ રંગના ટુકડા નીચે તમને દેખાય છે. તો વિસ્થાપન પ્રક્રિયામાં એક ધાતુ બીજી ધાતુનું વિસ્થાપન કરે છે. તો આમાં દરેક ધાતુ વિસ્થાપન કરતી નથી. આપણે જોયું કે બીકર સી ડી અને ઈમાં કોઈ જ પ્રક્રિયા થતી નથી. તો આવું કેમ થાય છે? તો એનું કારણ છે કે જ્યારે ધાતુ કરતાં બીજી સક્રિય ધાતુ સાથે જો પ્રક્રિયા કરવામાં આવે તો એ સક્રિય ધાતુ છે એ બીજી ધાતુનું વિસ્થાપન કરે છે. જ્યારે સક્રિય ધાતુ ન હોય એના કરતાં ઓછી સક્રિય ધાતુ હોય તો પ્રક્રિયા કરતી નથી. તેનો અભ્યાસ તમે ધોરણ 9 અને 10માં કરશો. તો મિત્રો, આપણે ધાતુ અને અધાતુની એસિડ સાથેની પ્રક્રિયા, બેઝ સાથેની પ્રક્રિયા અને વિસ્થાપન પ્રક્રિયા વિશે આપણે આગળ અભ્યાસ કર્યો. હવે આ ધાતુ અને અધાતુનો આપણે જીવન વ્યવહારમાં ક્યાં ક્યાં ઉપયોગ કરીએ છીએ તેના વિશે જોઈએ. તો સૌ પ્રથમ આપણે ધાતુના ઉપયોગો વિશે જોઈશું. તો ધાતુનો ઉપયોગ આપણે ક્યાં ક્યાં કરીએ છીએ? તો સૌ પ્રથમ આપણે આપણા ઘરમાં જ જોઈએ કે સૌ પ્રથમ વાસણ બનાવવા માટે તાંબુ, એલ્યુમિનિયમ, લોખંડ, સ્ટીલ આ બધા વાસણ બનાવવા માટે આપણે આ બધી ધાતુઓ વાપરીએ છીએ. પછી વિદ્યુત વાહક તાર બનાવવા, કે આપણે જે લાઇટના તાર હોય છે તેમાં તમે કોપરના તાર જોયા હશે, એલ્યુમિનિયમના તારનો પણ ઉપયોગ થાય છે. તો વિદ્યુત વાહક તાર બનાવવા માટે ધાતુનો ઉપયોગ થાય છે. પછી પુલો છે, બહુમાળી ઇમારતો છે, આ બધા બાંધકામમાં તમે લોખંડના સળિયાને એવું બધું જોયું હશે. તો કે પુલો, બહુમાળી ઇમારતના બાંધકામમાં લોખંડ અને બીજી વગેરે ધાતુઓ પણ વપરાય છે. પછી આપણે સૌથી કિંમતી સોના, ચાંદી, પ્લેટિનમ વગેરે ધાતુના આભૂષણ બનાવીએ છીએ અને તેનો પણ આપણે જીવનમાં ઉપયોગ કરીએ છીએ. આ સિવાય હવાઈ જહાજ, ટ્રેન, ઉપગ્રહ વગેરે બનાવવા માટે પણ આપણે ધાતુઓનો ઉપયોગ કરીએ છીએ. હવે આ ધાતુના થોડા ઉપયોગો મેં અહીંયા કહ્યા છે. હવે આગળ આપણે જોઈએ અધાતુના ઉપયોગ. તો અધાતુનો ઉપયોગ છે, એક, પેન્સિલ તેમજ વિદ્યુત ધ્રુવ બનાવવા માટે ગ્રેફાઇટનો ઉપયોગ થાય છે. પેન્સિલમાં તમે અંદર
काळा રંગનું ગ્રેફાઇટ જોયું છે કે જેના વડે આપણે લખી શકીએ છીએ, તો જે તે અધાતુ છે. પછી દિવાસળી, વિસ્ફોટક, જંતુનાશક આ બનાવવા માટે ફોસ્ફરસનો ઉપયોગ થાય છે. દિવાસળીની ઉપર જે કાળો ભાગ છે તે ફોસ્ફરસનો ભાગ છે કે જેને આપણે ઘસવાથી સળગે છે. તો આવી રીતે અધાતુનો ઉપયોગ થાય છે. હવે આગળ ફટાકડા અને સલ્ફ્યુરિક એસિડ બનાવવા માટે સલ્ફરનો ઉપયોગ થાય છે. ટિન્ચર આયોડિનના બનાવટમાં આયોડિનનો ઉપયોગ થાય છે. હવે તમે આ યાદ રાખજો મિત્રો કે ક્યાં કઈ અધાતુ ઉપયોગ થાય છે, કે દિવાસળી છે, જંતુનાશક દવાઓ છે તેમાં ફોસ્ફરસ ઉપયોગી છે, પછી ફટાકડા બનાવવા માટે સલ્ફર ઉપયોગી છે, પછી આપણે ઘરમાં જે ટાઇલ્સ ક્લીનર એસિડ વાપરીએ છીએ તેમાં પણ સલ્ફર ઉપયોગી છે, પછી આપણે જે ડ્રેસિંગ માટે આયોડિન વાપરીએ છીએ કે જેના વડે આપણે ડ્રેસિંગ કરીએ છીએ તેમાં આયોડિનનો ઉપયોગ થાય છે. તો આ તમને પરીક્ષામાં કામ આવી શકે છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે ધાતુ અને અધાતુના ઉપયોગ વિશે અભ્યાસ કર્યો. હવે તમે એનો ઘરે થોડો અભ્યાસ કરજો. તો ગૃહ કાર્ય વિસ્થાપનની પ્રક્રિયાના અન્ય તારણો પાઠ્યપુસ્તકમાંથી મેળવી તમારી નોંધપોથીમાં લખો, અને ધાતુ અને અધાતુના અન્ય ઉપયોગો તમે તમારા આજુબાજુના વાતાવરણમાંથી જાણી અને મેળવી અને તમારી નોટબુકમાં લખો. આવજો.